हेलो फ्रेंड्स, वेलकम टू माय चैनल पूजा पटेल। आ वीडियो थ्रू समझाने की कोशिश करीश कि सुपरवाइज मशीन लर्निंग एंड अनसुपरवाइज मशीन लर्निंग वच्चे बेसिक डिफरन्स पॉइंट्स क्या आवे छे। सुपरवाइज मशीन लर्निंग एल्गोरिथम्स आर ट्रेन्ड यूजिंग लेबल डेटा. It predicts the output. Unsupervised learning algorithms are training using unlabeled data. It finds the hidden patterns in data. मतलब कि સુપરવાઇઝ લર્નિંગ છે એમાં આપણે ડેટાને બે પાર્ટમાં ડિવાઈડ કરીશું, ટ્રેનિંગ સેટ એન્ડ ટેસ્ટિંગ સેટ. તો ટ્રેનિંગ સેટ છે એમાં આપણે ડેટાને લેબલાઇઝ કરશું કે આ નોમિનલ છે કે બાઇનરી છે એવી રીતે, તો એ લેબલ કરેલા હશે. જ્યારે અનસુપરવાઇઝમાં તે લેબલ કરેલા નહીં હોય. આપણી પાસે જે ડેટા હશે એનાથી સુપરવાઇઝ મશીન લર્નિંગમાં આપણે પ્રિડિક્શન કરી શકીએ કે નેક્સ્ટ ફ્યુચર આ ડેટા પરથી આ ડેટાનું નેક્સ્ટ ફ્યુચર શું હોઈ શકે. જ્યારે અનસુપરવાઇઝમાં આપણે જે ડેટા આપેલો હશે એની અંદર હિડન પેટર્ન્સ કઈ છે તે આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. સુપરવાઇઝ લર્નિંગ નીડ્સ સુપરવિઝન ટુ ટ્રેન ધ મોડલ. એઝ પર નેમ, મતલબ કે સુપરવાઇઝ મશીન લર્નિંગ છે તેમાં સુપરવિઝનની તો જરૂર પડશે જ, જ્યારે અનસુપરવાઇઝમાં સુપરવિઝનની જરૂર પડતી નથી. સુપરવાઇઝમાં એના બે કેટેગરીઝ છે, ક્લાસિફિકેશન એન્ડ રિગ્રેશન. જ્યારે અનસુપરવાઇઝની પણ બે કેટેગરી છે, ક્લસ્ટરિંગ એન્ડ એસોસિએશન રૂલ માઇનિંગ. સુપરવાઇઝ ડેટામાં આવશે એનો ગોલ. ધ ગોલ ઓફ સુપરવાઇઝડ લર્નિંગ ઇઝ ટુ ટ્રેન ધ મોડલ સો ધેટ ઇટ કેન પ્રિડિક્ટ ધ આઉટપુટ વેન ઇટ ઇઝ ગિવન ન્યૂ ડેટા. મતલબ કે આપણે અડધો ડેટા ટ્રેનિંગમાં અડધો ડેટા ટેસ્ટિંગમાં તો આપેલો જ હશે, પણ એ જ ડેટા સેટને સિમિલર આપણે કોઈ ન્યૂ ડેટા અગર આપણે એડ કરશું તો તે ડેટાનું પણ એ આઉટપુટ પ્રિડિક્ટ કરશે. જ્યારે અનસુપરવાઇઝ લર્નિંગનો ગોલ એ આપણે જે ડેટા એને ઇનપુટ આપીએ છીએ અનસ્ટ્રક્ચર્ડ ફોર્મમાં હશે, અનલેબલ્ડ હશે, એ ડેટાની અંદરથી કોઈ મિનિંગફુલ ડેટા અને કોઈ મિનિંગફુલ પેટર્ન્સ હશે તે ફાઇન્ડ આઉટ કરશે. તો એ જ મેં અહીંયા લખેલું છે, ધ ગોલ ઓફ અનસુપરવાઇઝ લર્નિંગ ઇઝ ટુ ફાઇન્ડ ધ હિડન પેટર્ન્સ એન્ડ યુઝફુલ ઇન્સાઇટ્સ ફ્રોમ ધ અનનોન ડેટા સેટ. મતલબ કે અનસુપરવાઇઝ છે એમાં ટ્રેનિંગ કરેલું નહીં હોય તો એને ડેટા સેટની પણ આઈડિયા નહીં હોય. જ્યારે આ સુપરવાઇઝમાં એને ટ્રેન કરેલા ડેટા સેટ આપવામાં આવે એટલે એને મોડલ ખબર હશે અને ડેટા સેટ પણ ખબર હશે. સુપરવાઇઝડ મશીન લર્નિંગના કેટલાક અલ્ગોરિધમ્સ છે જે મેં અહીંયા લિસ્ટ આઉટ કરીને લખેલા છે. લિનિયર રિગ્રેશન, લોજિસ્ટિક રિગ્રેશન, સપોર્ટ વેક્ટર મશીન, મલ્ટી ક્લાસ ક્લાસિફિકેશન, ડિસિઝન ટ્રી એન્ડ બાયઝિયન લોજિક. જ્યારે અનસુપરવાઇઝડમાં આવશે ક્લસ્ટરિંગ, કે નિયરેસ્ટ નેબર, મતલબ કે KNN એન્ડ અ પ્રાયોરી અલ્ગોરિધમ. તો આઈ હોપ કે સુપરવાઇઝડ મશીન લર્નિંગ એન્ડ અનસુપરવાઇઝડ મશીન લર્નિંગના બેઝિક ડિફરન્ટ પોઈન્ટ્સ તમને મારા વિડીયો થ્રુ ખબર પડી ગયા હશે. તો વિડીયોને લાઇક કરી દેજો. અગર તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો એન્ડ ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો. કોઈ ડાઉટ હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.